વિદ્યાર્થી મિત્રો, આપણે વિદ્યુત રાસાયણિક કોષનો અભ્યાસ કર્યો. હવે વિદ્યુત વિભાજનીય કોષનો આપણે અહીં અભ્યાસ કરીશું, જેમાં બાહ્ય સ્ત્રોત વોલ્ટેજનો ઉપયોગ કરી અને વિદ્યુત રાસાયણિક પ્રક્રિયાઓ કરવામાં આવે છે અને તેની મદદથી જુદી જુદી ધાતુઓ આપણે કેથોડ ઉપર મેળવી શકીએ છીએ. જો અહીંયા બીકરની અંદર કોપર સલ્ફેટનું દ્રાવણ ભરેલું છે, તેમાં અશુદ્ધ કોપરનો સળિયો અને શુદ્ધ કોપરનો સળિયો મૂકી બંનેને બાહ્ય વિદ્યુત સ્ત્રોત બેટરી સાથે જોડેલા છે, એટલે કે બાહ્ય વોલ્ટેજ લાગુ પાડેલો છે. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અહીંયા કોપરમાંથી કોપર આયન બનશે, જે આપણે એનોડ તરીકે ગણીશું, અને કેથોડ ઉપર કોપર આયન જે છે એ રિડક્શન થઈ અને કેથોડ ઉપર જમા થશે અને કેથોડ ઉપર આપણને શુદ્ધ કોપર મળશે. આ જ પદ્ધતિઓનો ઉપયોગ કરી આપણે સોડિયમ, મેગ્નેશિયમ વગેરેના ક્લોરાઇડનું દ્રાવણ લઈ ક્લોરાઇડનું પીગાળેલું સ્વરૂપ, પાણીમાંનું દ્રાવણ નહીં પરંતુ તેના પીગાળેલા દ્રાવણનો ઉપયોગ કરી, પીગાળેલા સ્વરૂપનો ઉપયોગ કરી અને જો આ પ્રક્રિયા કરવામાં આવે બાહ્ય રીતે વિદ્યુત વિભાજનીય પ્રક્રિયા, તો કેથોડ ઉપર ધાતુને મેળવી શકાય. એ જ રીતે એલ્યુમિનિયમ પણ ક્રાયોલાઇટની હાજરીમાં જ આ જ રીતે વિદ્યુત વિભાજનથી આપણે રિડક્શન કરી એલ્યુમિનિયમ આયનનું કેથોડ ઉપર મેળવી શકીએ. કેથોડ ઉપર મળતી ધાતુ કેટલી મળશે અને એનો લગતા અભ્યાસ માઇકલ ફેરાડેએ કરી અને વિદ્યુત વિભાજનના નિયમો આપણને આપ્યા. એ નિયમોનો આપણે અભ્યાસ કરીએ. પરીક્ષામાં ઘણી બધી વખતે પૂછાયેલા છે. પહેલો નિયમ: પ્રવાહને કારણે વિદ્યુત વિભાજન દરમિયાન કોઈ પણ વિદ્યુત ધ્રુવ થતી પ્રક્રિયાનો જથ્થો વિદ્યુત વિભાજનીય માંથી પસાર થતા વિદ્યુત જથ્થાના સમપ્રમાણમાં હોય છે. એટલે કે ફરીથી સમજીએ, પ્રવાહને કારણે વિદ્યુત વિભાજન દરમિયાન કોઈ પણ વિદ્યુત ધ્રુવમાં થતી પ્રક્રિયાનો જથ્થો, એટલે વિદ્યુત ધ્રુવ પર છૂટી પડતી નિપજની આપણે વાત કરીએ તો એ નિપજનો જથ્થો એમાંથી પસાર કરેલા વિદ્યુત જથ્થાના સમપ્રમાણમાં હોય છે. એટલે એ લખી શકીએ W ચલે છે Q. Q એ વિદ્યુત જથ્થો દર્શાવે છે. એ જ રીતે એક બીજો નિયમ આપ્યો. માનો કે જુદા જુદા દ્રાવણો ભર્યા હોય. અહીંયા માનો કે Ag આયનનું દ્રાવણ છે, કોપર આયન ધરાવતું દ્રાવણ છે, એલ્યુમિનિયમ આયન ધરાવતું દ્રાવણ છે. એમાંથી સમાન જથ્થાનો વીજ પ્રવાહ પસાર કરેલો છે. તો કેથોડ ઉપર છૂટી પડતી ધાતુઓ જે છે એનું પ્રમાણ એક સરખું છે કે જુદું જુદું હશે અને શાના ઉપર આધાર રાખે એ સમજાવતો બીજો નિયમ છે. વિદ્યુત વિભાજનીય દ્રાવણોમાંથી વિદ્યુતનો સમાન જથ્થો જો પસાર કરવામાં આવે તો જુદા જુદા પદાર્થોમાંથી મુક્ત થયેલ જથ્થાઓ તેમના રાસાયણિક તુલ્યાંકના સમપ્રમાણમાં હોય છે. એટલે કે જે છૂટી પડતી ધાતુ છે એનું પ્રમાણ તેના રાસાયણિક તુલ્યાંકના સમપ્રમાણમાં હોય છે. પાછો પ્રશ્ન થાય, વિદ્યુત રાસાયણિક તુલ્યાંક કોને કહેવાય? તો વિદ્યુત રાસાયણિક તુલ્યાંક એટલે જે તમે ધાતુની વાત કરતા હોય તેનું પરમાણ્વીય દળ અને એ ધાતુ આયન, દાખલા તરીકે Ag છે તેનો પ્લસ આયન 1 છે, Cu+2 છે તો +2 છે, આના ઉપર વીજભાર +3 છે. તો એ રીતે ધન આયન પર રિડક્શન કરવા માટે જરૂરી ઇલેક્ટ્રોનની સંખ્યા. બીજા ભાષામાં એમ પણ કહી શકીએ કે આયન ઉપરનો વીજભાર, એની મદદથી આપણે શોધી શકીએ. દાખલા તરીકે Ag માટે વાત કરું તો પરમાણ્વીય દળ 108 અને આનું રિડક્શન કરવા માટે એક ઇલેક્ટ્રોન આપવો પડે અથવા તો વીજભાર 1 છે તો અહીં 1 લખી શકીશ. એ જ રીતે કોપર 63.5 પરમાણ્વીય ભાર ભાગ્યા કોપર +2 ઇલેક્ટ્રોન ગીવ્સ કોપર, તો 2 ઇલેક્ટ્રોન આપ્યા માટે અહીં 2 આવશે. બીજી ભાષામાં એમ પણ કહી શકું કે વીજભાર 2 છે. એલ્યુમિનિયમ +3 છે તો એનો પરમાણ્વીય દળ 27/3. તો આ આપણને એના વિદ્યુત રાસાયણિક તુલ્યાંક વિશેની સમજૂતી મળી. વિદ્યુત જથ્થો Q = IT. વિદ્યુત જથ્થો શોધવા માટેનું આ સૂત્ર છે. I પસાર કરેલો વીજ પ્રવાહ, જે આપણે એમ્પિયરમાં લખીશું. T જેટલા સમય માટે વીજ પ્રવાહ પસાર કર્યો હોય એ સમયને સેકન્ડમાં લખવાનો છે અહીંયા. એટલે આપણને વિદ્યુત જથ્થો Q આપણને કુલમ્બમાં મળશે. એક ઉદાહરણ લઈએ. Ag+ ઇલેક્ટ્રોન Ag, માનો કે Ag+ આયનનું રિડક્શન થઈ રહ્યું છે. તો આના ઉપરથી શું સમજી શકાય કે 1 મોલ Ag+ આયનનું રિડક્શન કરવા માટે 1 મોલ ઇલેક્ટ્રોનની જરૂર પડે. આનું અર્થઘટન એવું થાય, 1 મોલ Ag+ આયનનું રિડક્શન કરવા માટે 1 મોલ ઇલેક્ટ્રોનની જરૂર પડે. એનો મતલબ કે 1 મોલ ઇલેક્ટ્રોન સાથે સંકળાયેલો વીજ જથ્થો પસાર કરવો પડે. વળી પાછો પ્રશ્ન થાય, 1 મોલ ઇલેક્ટ્રોન સાથે કેટલો વીજ જથ્થો સંકળાયેલો હોય? તો 1 મોલ ઇલેક્ટ્રોન પરનો વીજ જથ્થો બરાબર 1 ઇલેક્ટ્રોન પરનો વીજ જથ્થો છે 1.6021 × 10⁻⁻19 કુલમ્બ. અને એમાં 1 મોલ ઇલેક્ટ્રોન છે એટલે 1 મોલ સાથે ગુણી દઈએ તો આ બંનેનો ગુણાકાર થશે 96487 કુલમ્બ પ્રતિ મોલ.
એટલે 1 મોલ ઇલેક્ટ્રોન સાથે આટલા કુલમ્બ વીજ જથ્થો સંકળાયેલો હોય છે. આ વીજ જથ્થાને 1 ફેરાડે વીજ જથ્થો કહેવામાં આવે છે. એટલે 1 ફેરાડે શું થયું? 1 મોલ ઇલેક્ટ્રોન સાથે સંકળાયેલો વીજ જથ્થો, એને 1 ફેરાડે કહી શકાય. જેથી લખી શકીએ 1 ફેરાડે બરાબર 1 મોલ ઇલેક્ટ્રોન સાથે સંકળાયેલો વીજ જથ્થો કેટલો? 96487 કુલમ્બ. ક્યારેક નીટના દાખલામાં મૌખિક ગણતરીઓ કરવા માટે 96500 લઈને પણ ગણવામાં આવે છે. અહીંયા આપણે 96487 થી જ ગણીશું, કારણ કે આપણે અહીંયા કેલ્ક્યુલેટરથી ગણી રહ્યા છીએ માટે. આ જ રીતનો જો ઉપયોગ કરું તો Al+3 ઇલેક્ટ્રોન gives એલ્યુમિનિયમ સોલિડ. આનું અર્થઘટન શું કરશો? 3 મોલ ઇલેક્ટ્રોન જો પસાર કરવામાં આવે તો 3 મોલ એલ્યુમિનિયમ આયન રિડક્શન 1 મોલ એલ્યુમિનિયમ આયનનું રિડક્શન કરવા માટે 3 મોલ ઇલેક્ટ્રોન પસાર કરવા પડે તો 1 મોલ એલ્યુમિનિયમ આપણને પ્રાપ્ત થાય. એટલે કહી શકીએ 1 મોલ ઇલેક્ટ્રોન સાથે સંકળાયેલો વીજ જથ્થો 1 ફેરાડે હતો, અહીં 3 મોલ ઇલેક્ટ્રોન સાથે સંકળાયેલો વીજ જથ્થો 3 ફેરાડે થાય. એટલે 3 ફેરાડે વીજ જથ્થો જો પસાર કરીએ તો 1 મોલ એલ્યુમિનિયમ છૂટવું પડે. 1 મોલ એલ્યુમિનિયમ એટલે 27 ગ્રામ એલ્યુમિનિયમ છૂટવું પડે, એવું આનું અર્થઘટન કરી શકાય. એવી જ રીતે મેગ્નેશિયમ માટે વાત કરું તો Mg+2 ઇલેક્ટ્રોન gives Mg સોલિડ. આનું શું અર્થઘટન કરીશું? 2 મોલ ઇલેક્ટ્રોન સાથે સંકળાયેલો વીજ જથ્થો મતલબ 2 ફેરાડે. 2 ફેરાડે જો પસાર કરવામાં આવે તો Mg+2 આયનના 1 મોલ છૂટા Mg+2 આયન 1 મોલનું રિડક્શન કરીને Mg ધાતુ છૂટી પાડી શકાય. આનું અર્થઘટન આવું થાય. આ પદ્ધતિ જે શીખ્યા એનો ઉપયોગ દાખલા ગણવા માટે કરવામાં આવે છે. હવે એક આપણે એક્ઝામ્પલ જોઈશું. કોપર સલ્ફેટના દ્રાવણમાં 10 મિનિટ માટે 1.5 એમ્પિયર પ્રવાહ પસાર કરતા કેથોડ પર કેટલું કોપર છૂટવું પડે? ફરીથી પ્રશ્ન સમજો. કોપર સલ્ફેટનું દ્રાવણ છે, 10 મિનિટ માટે 1.5 એમ્પિયરનો વીજ પ્રવાહ પસાર કરેલો છે, તો કેથોડ ઉપર કેટલું કોપર છૂટવું પડશે? તો દાખલો ગણવા માટે સૌથી પહેલાં તો આપણે આપેલી વિગત લખીશું. સમય 10 મિનિટ આપે છે, ટી બરાબર એને સેકન્ડો કરી દો તો 10 × 60 એટલે 600 સેકન્ડનો સમય છે. પસાર કરેલો પ્રવાહ 1.5 એમ્પિયર છે, 1.5 એમ્પિયર. ક્યુ બરાબર આઈટી એટલે કે કેટલો વીજ જથ્થો પસાર થયો? તો ક્યુ બરાબર આઈટી. આઈની કિંમત 1.5 એમ્પિયર, ટીની કિંમત 600 સેકન્ડ. બંનેનો ગુણાકાર કરીશ તો 900 એમ્પિયર સેકન્ડ એટલે કે કુલમ્બ કહી શકાય. 900 કુલમ્બ વીજ જથ્થો તમે પસાર કર્યો. હવે આગળ આપણે શીખી ગયા 96487 કુલમ્બ હોય તેને 1 ફેરાડે કહેતા હતા. તો 900 કુલમ્બ બરાબર 900 ભાગ્યા 96487 કરીએ તો એને ફેરાડેમાં ફેરવી શકાય. એટલે આપણે વીજ જથ્થાને ફેરાડેમાં ફેરવી દીધું છે. અને હવે કોપર આયનમાંથી કોપર જે છૂટું પડે છે રિડક્શન પ્રક્રિયા લખીશું. Cu+2 ઇલેક્ટ્રોન gives Cu સોલિડ. આનું અર્થઘટન થાય જો 2 ફેરાડે વીજ જથ્થો પસાર કરીએ તો 1 મોલ કોપર છૂટવું પડે. અને 1 મોલ એટલે કેટલું થાય? 63.5 ગ્રામ થાય. અહીંયા બુકની અંદર 63 લખ્યું છે માટે મેં અહીંયા 63 લીધું છે. તો 63 ગ્રામ કોપર છૂટવું પડે. એટલે સીધું આવું પણ વિચારી શકાય 2 ફેરાડે વીજ જથ્થો પસાર કરવાથી 63 ગ્રામ કોપર છૂટવું પડે. તો આટલા ફેરાડે વીજ જથ્થો જો પસાર કરીએ તો કેટલા ગ્રામ કોપર છૂટવું પડે? તો અહીંયા આ ગુણ્યા 63.5 ભાગ્યા 2 કરશો તો આનું સાદુરૂપ આપશો તો 0.2938 ગ્રામ કોપર આપણને છૂટું પડેલું મળે. આ આંકડો છે એ સૈદ્ધાંતિક મૂલ્ય છે. આપણો કોષ જે છે એ 100% કાર્યક્ષમતા ધરાવતો હોય તો આટલું પ્રાપ્ત કરી શકાય. જો કોષની કાર્યક્ષમતા 80% હોય તો આના 80% નીપજ આપણને મળે. જો કોષની કાર્યક્ષમતા 70% હોય તો આના 70% એ આપણી નીપજ થાય. હાલ આપણે સૈદ્ધાંતિક ગણતરી પ્રમાણે લખ્યું છે તો આટલી આપણને નીપજ પ્રાપ્ત થશે. પીગલિત CaCl2 માંથી 20 ગ્રામ કેલ્શિયમ ઉત્પન્ન કરવા માટે કેટલા ફેરાડે વીજ જથ્થાની જરૂર પડે? કેલ્શિયમ ક્લોરાઇડનું પીગલિત દ્રાવણ છે. દ્રાવણ ના કહી શકાય, પીગલિત સ્વરૂપ છે. એમાંથી 20 ગ્રામ કેલ્શિયમ મેળવવું છે તો કેટલા ફેરાડે વીજ જથ્થાની જરૂર પડશે? એ વીજ જથ્થો ફેરાડેમાં માંગ્યો છે. શક્ય છે કુલમમાં માંગી શકે તો આપણે ફેરાડેમાં શોધીશું જેમાં માંગ્યો છે. સૌથી પહેલાં તો પીગલિત કેલ્શિયમ ક્લોરાઇડનું આયનીકરણ દર્શાવીએ તો CaCl2 gives Ca+2 2Cl-. લિક્વિડ ફોર્મમાં લખીશું. ક્યુ નહીં લખી શકાય કારણ કે પીગલિત સ્વરૂપ છે, દ્રાવણ સ્વરૂપ નથી. આ પણ લિક્વિડ જ ફોર્મ હશે. ઓકે, Ca+2 જે આયન છે તેનું રિડક્શન કરવું હોય તો કેથોડ ઉપર Ca+2 2 ઇલેક્ટ્રોન gives Ca સોલિડ.
તો અહીંયા તમે સમજી શકો છો કે 2 ફેરાડે વીજ જથ્થો પસાર કરું છું ત્યારે 1 મોલ કેલ્શિયમ છૂટું પડે છે, અને 1 મોલ કેલ્શિયમ એટલે આનો પરમાણુ દર 40 ગ્રામ કેલ્શિયમ છૂટું પડે. એટલે આમ બોલી શકાય 2 ફેરાડે વીજ જથ્થો જો પસાર કરવામાં આવે તો 40 ગ્રામ કેલ્શિયમ છૂટું પડે. તો આપણે જરૂર શું છે, 20 ગ્રામ કેલ્શિયમ મેળવવું છે. તો આ પદ મૂકી શકીએ. 40 ગ્રામ જો મેળવવું હોય તો 2 ફેરાડેની જરૂર છે. 40 ગ્રામ માટે 2 ફેરાડેની જરૂર. 20 ગ્રામ માટે કેટલું મૌખિક પણ કહી શકશો તમે, અડધું થઈ ગયું દળ, તો ફેરાડે પણ અડધા થવાના. 1 ફેરાડે વીજ જથ્થાની જરૂર પડે. જો કદાચ તમને કુલમમાં માંગ્યું હોય, અહીંયા ફેરાડેમાં જ માંગેલું છે, પણ જો કદાચ કુલમમાં શોધવાની જરૂર પડે તો ફેરાડેને 96,487 વડે ગુણી દો એટલે કુલમનો જવાબ પણ આપણને મળી શકે. એવો જ એક બીજો દાખલો છે. પીગલિત Al2O3 માંથી 40 ગ્રામ એલ્યુમિનિયમ મેળવવા કેટલો વીજ જથ્થો આપણે પસાર કરવો પડે. ફરીથી Al2O3 નું પીગલિત સ્વરૂપ છે, એનું આયનીકરણ દર્શાવો તો 2Al+3 3O - 2. અહીંયા એલ્યુમિનિયમની વાત ચાલે છે, માટે એલ્યુમિનિયમ ધન આયન છે જેનું રિડક્શન કેથોડ ઉપર થશે, તો એની રિડક્શન પ્રક્રિયા આપણે દર્શાવીશું. એલ્યુમિનિયમ +3 ઇલેક્ટ્રોન gives Al. ઘણા વિદ્યાર્થીને મનમાં પ્રશ્ન થાય, એ સાહેબ 2Al+3 તને કેમ એક લખ્યું? તમે અહીંયા જો 2 લખશો તો ઇલેક્ટ્રોનને 6 લખવા પડશે, તો એ 2 મોલ છૂટા પડશે. વાત તો એના જ છે, અડધું વિચારો તો એ સરખું છે. એટલે સીધો આયન લઈને પણ વિચારી શકાય. Al+3 ઇલેક્ટ્રોન gives એલ્યુમિનિયમ સોલિડ. ઠીક છે. 3 ફેરાડે પસાર કરું તો 27 ગ્રામ એલ્યુમિનિયમ છૂટું પડે. 3 ફેરાડે પસાર કરું તો 1 મોલ એલ્યુમિનિયમ છૂટું પડે. 1 મોલ એટલે 27 ગ્રામ. આપણે શોધવું છે શું? વીજ જથ્થો. તો વીજ જથ્થાની પાછળ કઈ રીતે પાછળની બાજુ એમ લખીએ, જેમ કે 27 ગ્રામ એલ્યુમિનિયમ મેળવવું હોય તો 3 ફેરાડે વીજ જથ્થાની જરૂર પડે. તો 40 ગ્રામ એલ્યુમિનિયમ મેળવવું હોય તો કેટલા વીજ જથ્થાની જરૂર પડે? 40 × 3/27. તો આટલા ફેરાડે વીજ જથ્થાની જરૂર, 4.44 ફેરાડે વીજ જથ્થાની આપણને જરૂર પડશે. આમ આ નાના દાખલાઓ જે ઓબ્જેક્ટિવની અંદર પૂછી શકાય એવા પ્રકારના દાખલાઓ છે. આ જ મેથડનો ઉપયોગ કરી અને થોડા આનાથી મોટા એક સાથે એનોડ અને કેથોડ બંને ઉપર છૂટી પડતી નિપજ પણ કેવી રીતે શોધી શકાય એ પણ આપણે ગણી શકીએ. એનોડ ઉપર કેટલું નિપજ છૂટી પડશે, કેથોડ ઉપર કેટલી નિપજ છૂટી પડશે, તો એ બંને માટેના સમીકરણ લખી અને ગણતરી કરી શકાય એવા દાખલા પણ આપણે જોઈએ છીએ. નવો એક્ઝામ્પલ જોઈએ. 5 એમ્પિયર પ્રવાહનો 20 મિનિટ માટે ઉપયોગ કરી નિકલ નાઇટ્રેટના દ્રાવણનું પ્લેટિનમના વિદ્યુત ધ્રુવો વચ્ચે વિદ્યુત વિભાજન કરવામાં આવ્યું. કેથોડ પર નિપજનું કેટલું દળ નિક્ષેપિત થશે? કોષની કાર્યક્ષમતા 80% છે. આ એક નવો મુદ્દો ઉમેરાયો. જુઓ, કોષની કાર્યક્ષમતા 80% છે. એનો ક્યાં ઉપયોગ કરવાનો છે ગણતરી જોઈએ છીએ. સૌથી પહેલાં આપેલી વિગત નોંધી દઈએ. પ્રવાહ 5 એમ્પિયર, સમય 20 મિનિટની સેકન્ડ જ કરી દીધી, 20 × 60 સેકન્ડ. ક્યુ બરાબર વીજ જથ્થો ક્યુ બરાબર IT 5 × 20 × 60 બરાબર 6000 કુલમ. કુલમમાંથી ફેરાડે બનાવી દો જોડે ને જોડે, અને 96,487 વડે ભાગી દો એટલે ફેરાડેમાં વીજ જથ્થો આવી ગયો. આ વીજ જથ્થો શોધાઈ ગયો. હવે નિકલ નાઇટ્રેટનું દ્રાવણ છે તેનું આયનીકરણ બતાવીશું. Ni+2 + 2 NO3 - 1. Ni+2 ધન આયન છે જે કેથોડ ઉપર રિડક્શન પામશે, જેની રિડક્શન પ્રક્રિયા દર્શાવીશું. Ni+2 + 2 ઇલેક્ટ્રોન gives Ni સોલિડ. આના ઉપરથી શું અર્થઘટન કરી શકાય કે 2 ફેરાડે વીજ જથ્થો જો પસાર કરવામાં આવે તો 1 મોલ નિપજ એટલે કે 1 મોલ આપણી નિકલ છૂટું પડે, અને નિકલનો 1 મોલ એટલે એનું પરમાણુકીય દળ થાય છે 58.69 ગ્રામ. 58.5 જે પરીક્ષાની અંદર જે આપ્યું હોય તમે ઉપયોગ કરી શકો છો. બાકી આપણો મોઢે રાખવાનો હોતો નથી. તો 2 ફેરાડે વીજ જથ્થો પસાર કરતા 1 મોલ એટલે કે 58.69 ગ્રામ નિકલ છૂટું પડે. તો અહીંયા આપણે આટલા ફેરાડે વીજ જથ્થો પસાર કર્યો તો એમાંથી કેટલી નિકલ છૂટું પડશે? આ નિકલનો જથ્થો દર્શાવ્યો છે. કેટલું નિકલ છૂટું પડશે? તો 6000 / 96,487 × 58.69. જો અહીંયા 1 લખીશ તો મોલમાં જવાબ મળશે. મારે વજન દળ શોધવું છે, માટે ગ્રામમાં મેળવવા માટે 58.69 લખ્યા. 1 પણ લખી શકાય તો જવાબ મોલમાં આવે. મોલમાંથી વળી પાછું એને દળમાં લઈ જવાય. એના કરતાં સીધું ગણી શકાય. 58.69 / 2. સાદું રૂપ આપશો 1.82 ગ્રામ નિકલ છૂટવું પડશે. આ જે મૂલ્ય હોય ને સૈદ્ધાંતિક મૂલ્ય કહી શકાય. સૈદ્ધાંતિક. હવે આપણને જો કોઈ બીજી વિગત ના આપી હોત તો આપણો જવાબ આવી ગયો હતો.
અહીં વિગત લખેલી છે કોષની કાર્યક્ષમતા 80% છે. એનો મતલબ કે પ્રાયોગિક મૂલ્ય કંઈક જુદું છે. આ તો સૈદ્ધાંતિક મૂલ્ય છે, થિયોરિટિકલ આપણને વેલ્યુ મળી. પ્રાયોગિક મૂલ્ય ઓછું હશે કારણ કે કાર્યક્ષમતા 100% નથી, ઓછી છે. તો કાર્યક્ષમતાનું સૂત્ર શું છે? કોષની કાર્યક્ષમતા બરાબર પ્રાયોગિક નિપજનું દળ ભાગ્યા સૈદ્ધાંતિક. કોષની કાર્યક્ષમતા 80% છે. તો કાર્યક્ષમતાનું સૂત્ર પ્રાયોગિક નિપજનું દળ ભાગ્યા સૈદ્ધાંતિક નિપજનું દળ ગુણ્યા 100. કાર્યક્ષમતાની જગ્યાએ 80, પ્રાયોગિક નિપજ આપણે શોધવાની છે, સૈદ્ધાંતિક નિપજ શોધી કાઢી છે 1.82 ગુણ્યા 100. તો આમાંથી પ્રાયોગિક નિપજ બરાબર 80 ગુણ્યા 1.82 ભાગ્યા 100 એટલે કે 1.456 ગ્રામ. આટલા ગ્રામ નિપજ ખરેખર છૂટી પડશે, જે આપણે પ્રાયોગિક નિપજ પણ કહી શકીએ. તો આ રીતે દાખલામાં નિપજ મેળવી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જુદા જુદા આપણે દાખલાઓનો પણ અભ્યાસ કર્યો, નિપજ કેટલી છૂટી પડશે એ પણ જાણ્યું. તો તમે બધા આજે જે ચલાવ્યું એની પણ નોટની અંદર નોંધતા જશો, જે એક્ઝામ્પલ છે તે ગણતા જશો, પ્રેક્ટિસ ચાલુ રાખજો. અત્યારે સમય મળ્યો છે તો સમયનો પણ ઉપયોગ કરો પૂરેપૂરો, અને ખૂબ સારી રીતે ભણો એવી શુભેચ્છા.